હે જીવ, પારકાએ કરેલા પોતાનો પરાભવ એટલે ડિફીટ, અપમાન, તિરસ્કાર, બીજાઓ દ્વારા તારો અપમાન, તિરસ્કાર વગેરે થતું હોય તે વખતે તું અધમપણે, મૂર્ખતાથી અધમપણે બીજા તરફ શું કામ ઈર્ષ્યા કે ક્રોધ કરે છે? જ્યારે બીજો કોઈ અપમાન કરે અથવા તો અમાન આપે, માન ન આપે, ત્યારે તમને કાં તો જેને માન આપે છે એની ઈર્ષ્યા કરશો, અથવા તો આ મને માન નથી આપતો એના માટે ક્રોધ કરશો. આને કરે છે અને મારું નથી કરતો તો આના માટે ક્રોધ અને આના માટે ઈર્ષ્યા. તો કે લગભગ તારા જીવનમાં તું જ્યારે જ્યારે પરાભવ, અપમાન વગેરે પામે તો તું કાં તો ઈર્ષ્યા કરે છે કાં તો ક્રોધ કરે છે. પણ તું આમ કેમ નથી વિચારતો? એમ કરીને એક સુંદર યુક્તિ, હું તો કહું સુંદર સાધના આપે છે, જેની આપણે વાત ટીનાબેનના માધ્યમથી થોડું જોઈ ગયા હતા ફર્સ્ટ ડે પર, પણ અહીંયા શ્લોકના સંદર્ભમાં કઈ રીતે છે કે કંઈ થયું નથી, કોને કંઈ ઘોડાએ કંઈ કર્યું નથી બેન, તમારી પુણ્યાય તે વખતે ઓછી પડી. પેલા કાઠમંડુ જતા પેલા ભાઈએ કીધું ને પુણ્ય ઓછું પડ્યું એટલે તમારા દર્શન ન થાય. એટલે પછી નેમીએ કીધું કે તો પછી સાચું શું સાહેબ? એ 5 મિનિટ એરપોર્ટ મોડા પહોંચ્યા અને તમે અંદર ચાલ્યા ગયા એટલે દર્શન ન થયા, એટલે લખ્યું કે પુણ્ય થોડું ઓછું પડ્યું સાહેબ. એટલે નેમીને મેં બતાવ્યું, મેં જો આ ભાઈ આવું લખે છે, એને બદલે આમ લખ્યું હોત તો વધારે લાભ થાત. આમ વિચારવાથી બી આર્ત ધ્યાન તો અટકી ગયું કે મારી પુણ્યાયની કચાશ. એટલે કોઈનો વાંકતો નહીં, કોઈના પર ગુસ્સો નથી થયો, કોઈના પ્રત્યે ઈર્ષ્યા નથી થઈ, પુણ્યનો જ વાંક કાઢ્યો. મેં કીધું ફોરેન ફરવા જતો હોય, ટ્રાફિકમાં અટકી ગયો, ફ્લાઇટ ઉપડી ગઈ, તો આમ બોલવાનું કે પુણ્ય ઓછી પડી. અને દેવગુરુના દર્શન કરવા જતો હોય અને એમાં જ્યારે તું લેટ પડે ત્યારે એમ કહેવાનું મારા પુરુષાર્થની કચાશ. ફોરેન ફરવા જાય, કોઈ રેસ્ટોરન્ટમાં જવાનું હોય, કોઈ મૂવી જોવા જવાનું હોય, ટિકિટ ન મળી તો તમારે કહેવાનું કે ચાલો અઢળક પૈસા છે, સ્વિઝમાં છે, હોંગકોંગમાં છે, લંડનમાં છે, બધે જ. કેવા શરમાઈ ગયા. બધે છે પૈસા, બસ અત્યારના પિક્ચર જોવાનું મન થયું અને ટિકિટ નથી. પુણ્ય નથી ભાઈ, પૈસાથી નહીં જીવન માપતો, પુણ્યાય હોવી જોઈએ. અરે દાનની પણ તક લેવાની માટે તમારી પાસે એવી પુણ્યાય હોવી જોઈએ કે તમને આ સૂઝે ને આ ના સૂઝે. પણ ક્યારે પુણ્ય બોલવાનું ને ક્યારે દેવ ગુરુ ધર્મની વાત આવે ને ત્યારે પુણ્ય નહીં, મારા પુરુષાર્થની કચાશ. હું અડધો કલાક પહેલા નીકળ્યો તો મને દર્શન થાત, તારે પુણ્ય ને બોલવાનું. જો આ બહુ માર્મિક સૂક્ષ્મ વાત છે, પણ આપણે અહીંયા જ ચૂકી જઈએ છીએ. બધે અહંકારી જીવ પુણ્ય ઉપર નાખી દેશે. આ ધીસ ઇઝ ઇક્વલી બેડ. You are holding responsible, others responsible. Because of my wife, I didn't get darshan. Now you got something more beautiful. Because of the karma, I didn't get darshan. You are same. You are same. Because you are not taking the responsibility on you. પહેલા તમને બાયડી મળતી હતી, હવે થોડા ધાર્મિક થયા તે બાયડીમાંથી કર્મ બની ગયા. બેન તમને કોને પાડ્યા? ઘોડા પરથી તમે દેરા ફૂંકવા પડ્યા, કોને પાડ્યા? અમારા કર્મ, મારો પુણ્યનો ઓછાઈ થઈ. અહીંયા કે તારી નિષ્પુણ્યકતા વિચાર કે તારે મારી પુણ્યાઈ ઓછી થઈ ગઈ એટલે મારાથી આખી પરિક્રમા ન થઈ. કોઈનો વાંક નથી. ઘોડો ક્યાંથી આવ્યો? હાથી હતો તો હાથી બી પાડતે તમને, અને હિતેશને બી 4 પગ પર નાખ્યો એ પણ પાડતે તમને, કારણ કે તમારી પુણ્યાઈ જ ઓછી થઈ ગયેલી. એમ કેમ સમજતા નથી? કેમ કોઈનો દોષ જુએ છે? આખું જગત નિર્દોષ છે. તું તારી નિષ્પુણ્યકતા જો, અપુણ્યાઈ જો કે હમણાં મારી પુણ્યાઈ થોડી ઓછી ચાલે છે, કોઈને મારી વાત મગજમાં બેસતી જ નથી. અને મારો વર એક મારા પક્ષમાં તો એ બી એ લોકોની ટીમમાં ચાલ્યો ગયો, એના દીકરાને અને વહુની ટીમમાં. કોઈને મારી તારી બેન પુણ્યાઈ હમણાં ઓછી થઈ. અત્યારના તું કહે છે તો તારી સાસુને પણ જામે છે, તો હમણાં તારી પુણ્યાઈ વધારે ચાલશે. તું તારી પુણ્યાઈ, તારી નિષ્પુણ્યકતા ઉપર જોશે ને તો કહેશે કે આમાં મારે દોષ કેમ ને દેવાનો બીજાને. કેટલું સિમ્પલ. આ એક સુંદર સાધના છે, એમ સમજી લો.
એક દિવસ ખાલી કાઢો એમાં કે જાણે બીજું કંઈ જ નથી. જે થાય છે ને એ પુણ્ય પાપ જુગાર રમી રહ્યો છે. અને કોઈ વાર એક ગેમ પુણ્ય જીતે, એક ગેમ પાપ જીતે, બસ. તો અત્યારના અડધો કલાક પુણ્યનું જોર ચાલે છે, પછી બહાર જઈને ટેક્સી જ મળતી નથી. તો કે મારી હમણાં પુણ્ય ઘટી ગઈ. ત્યાં તમે પેલા આદિત્યને કોણ છે પેલી બહુ સચી, તો એ સચીને કીધું કે ભાઈ ટેક્સી ગોતી આવો ને મારો તો હાથ. અરે પણ હાથ ગમે તેટલો ખરાબ, ટેક્સી તો ગોતી જ શકો ને તમે, એમાં કઈ લારી ખેંચીને થોડી લાવવાની છે. પણ હવે જે ફૂટેજ મળે તે, હવે ચાલો કાંઈ વાંધો નહીં. તો કે ભાઈ ટેક્સી, હવે 2 ટેક્સી આવી ગઈ. આદિત્ય બી લઈ આવ્યો, સચી બી લઈ આવ્યો. તો હમણાં પુણ્ય ઉભરાઈ રહી છે. એ બી કોઈ વાર ગમે નહીં કે ચાલો હવે આપણે 2 તો કરવી નથી. આ બધા પુણ્યના ખેલ નથી લાગતા તમને? કે પુણ્ય ઓછું થયું, પુણ્ય વધ્યું, અને આવું તો થયું રહેશે. એક ઇતિહાસનો પ્રસંગ છે. નમી અને વિનમી નામના 2 રાજાઓ હતા, અને ધર્મેન્દ્રની આરાધના કરી, અને ધર્મેન્દ્ર દેવ એમને પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને એમને 48,000 વિદ્યાનું વરદાન આપ્યું. એટલે બધી વિદ્યાઓ એમને આવડે છે. કેટલી? 48,000. એટલે શું જબરજસ્ત જાપ બાપ કર્યા હશે. હા, ધર્મેન્દ્ર પાસે 48,000 અહીંયા એકના ફાંફા છે. હા, એ વિદ્યા પ્રાપ્ત કરી. હવે ભરત ચક્રવર્તી, જ્યારે ચક્રવર્તી માટે 60,000 વર્ષ નીકળ્યા હતા, તે વખતે આ 2 રાજા હેડ ટુ ફેસ ભરત ચક્રવર્તી. હવે આમાં શું થયું કે આ બી પુણ્યશાળી, આ બી પુણ્યશાળી, વધારે કોણ? ભરત ચક્રવર્તી. તો એમની સાથેના યુદ્ધમાં એ લોકો પાસે 48,000 વિદ્યા હોવા છતાં હારી ગયા. અને એ લોકોને એવો શોક લાગ્યો, વૈરાગ્ય આવ્યો કે આમાં તો વિદ્યા સાથે કંઈ સંબંધ જ નથી. સમર્થ પુણ્યવાળો કે વધુ પુણ્યવાળો સામેવાળો આવ્યો ને એટલે તું નીચે જવાનો. જે સ્કૂલમાં બીજા નંબરે આવ્યો ને એ પહેલું ફેલિયર છે. ફેલિયરના લિસ્ટમાં એ ફર્સ્ટ છે. કારણ કે હવે ગયો, ફર્સ્ટ ના આવ્યો, સેકન્ડ આવ્યો, ઇઝ ગોન. તમે નિષ્ફળતાના લોકોમાં એ ફર્સ્ટ આવે છે, પેલો 44th રેન્ક વાળો નહીં. તમે જુઓ એ રડશે, જે ફર્સ્ટ ના આવ્યો ને સેકન્ડ આવ્યો એને રડશે, અને પેલો 44 વાળી પાર્ટી કરશે. આપણે પાસ તો થઈ ગયા, નિશ્ચિત રહેશે. હા, વધુ પુણ્ય વાળો, જો ખાલી કોમ્પિટિટિવલી વાત કરું છું, તારા પુણ્ય કરતા તું પુણ્યશાળી છો, પણ તારા પુણ્ય કરતા વધારે પુણ્ય વાળો આવી ગયો. એવું બને કે નહીં? સિંગર્સોમાં એવું બને છે કે નહીં? કે આમ તમને કીધું હોય કે ભાઈ પાંચમની પ્રતિષ્ઠા છે, એમાં પધારશો ને, તમે આપશો, લાભ આપશો ભક્તિનો? કે લાભ લેશો? શું કરશો? લેશો, લાભ લઈશું ને. પણ અધિક પુણ્ય વાળો પેલો અમિત શેઠ આવી ગયો. તો મેં કીધું જીગર હવે તારી જરૂર નથી. કોઈ લંડન માટે બી આ કાજલબેન કહી દે કે હવે પેલો આશીષ આવવાનો છે, એટલે જીગર જીગરભાઈ તમારી જરૂર નથી એવું કહી દે. આ લોકો તો ગમે તેમ કહી દે એવી રીતે. હા, આ આવવાનો છે એટલે તમે નહીં આવો ને. તમે આ તો આખું પુણ્ય પાપના ખેલ છે ભાઈ. જે વધુ પુણ્યવાળો હોય ને એનું જ ચાલવાનું છે. એટલે નમી વિનમી પાસે આટલી પુણ્ય હતી, પણ સામે આવી ગયો ભરત ચક્રવર્તી, જેની પુણ્ય વધારે હતી. દે વર ડિફીટેડ. એ તો એ લોકો વૈરાગ્ય પામીને દીક્ષા લઈને કલ્યાણ થઈ ગયું. પણ કોઈ ક્રોધમાં બી જાય ને ઈર્ષ્યામાં પણ જાય કે આટલું હતું તો બી આપનું કાંઈ નહીં ને. આનું અધિક પુણ્યવાળાનું જ સંસારમાં ચાલવાનું. આ કોમ્પિટિટિવલી વાત કરું છું. હવે હું ઇન્ડિવિજ્યુઅલી વાત કરીશ કે 2 હોય એમાં જેનું અધિક પુણ્ય હોય એનું ચાન્સ લાગવાનું. જે વધારે ઈચ્છા કરતો હોય એનું નહીં. એટલે મેં કીધું ધર્મ ક્ષેત્રમાં પુણ્ય ન જુઓ, યોગ્યતા જુઓ. એટલીસ્ટ ધર્મ ક્ષેત્રમાં. કારણ કે આખો વ્યવહાર તો આ પ્રમાણે જ ચાલવાનો છે. અધિક પુણ્ય વાલાનું ચાલશે એટલે પવિત્ર ભાવો કરજે, પાપથી અટકજે, તારું પુણ્યનો સ્ટોક રાખજે કે જેના કારણે તને વારંવાર ધર્મની તક મળે. કારણ કે એકાદ પાપ કાર્ય કરો એટલે પુણ્ય આમ જબરજસ્ત સંખ્યામાં ઓછું થઈ જાય. કે એકાદ પ્રમાદ કર્યો તો જે વધવાનું હોય તો તું પ્રમાદ કરે ને પેલો પ્રમાદ ન કરે, એની પુણ્ય વધી જાય, એનો નંબર લાગી જાય. આ તો કોમ્પિટિટિવ મેં વાત કરી. હવે હું કહું કે તું સાવ આ તો પુણ્યશાળી હતા, પણ એની સામે અધિક પુણ્યવાળા આવી ગયા.
પણ તું તો અલ્પ પુણ્યશાળી છો, એટલે તને બધા તરફથી અપમાન, પરાભવ, તિરસ્કાર જ રહેવાના છે. તું કંઈ બી કરશે ને, કારણ કે હમણાં તું છે જ અલ્પ પુણ્યવાળો. એટલે વારંવાર કોઈ બી ક્ષેત્રમાં કહેશે, સારા આટલી અક્કલ નથી, આવો ધંધો કરાતો હશે, અહીંયા આવું ડિસિઝન લેવાતું હશે. કારણ કે તું સમજ કે પેલો ક્રોધ નથી કરતો, તારી પુણ્યાય ઓછી થઈ ગઈ છે. એટલે તારું હવે બધે અપમાન થવાનું, તિરસ્કાર થવાનું, તારા બધી ડીલ ફેલ જવાની, તારા બધા ટ્રાન્ઝેક્શન અટકી જવાના. બધાનું કારણ વર્લ્ડમાં ક્રાઇસિસ છે એમ નહીં, તારા પુણ્યમાં ક્રાઇસિસ છે. કારણ કે કોઈનું ચાલે છે પાછું તે જ વખતે. સમજવાનો પ્રયત્ન કર. તું ઈર્ષ્યા કરવા લાગે ને ક્રોધ કરવા લાગે છે, એના કરતાં તારી પુણ્ય ઉપર દ્રષ્ટિ આપ, અને પુણ્ય જોઈતું જ હોય તને તો ધર્મ કર. પણ તું તો એવો મૂર્ખ છે કે તારી પુણ્યાય ઓછી, એટલે તારો ધંધો ના થાય. બધું કે સારા આટલી 8 દિવસ કપાળદેવની ભક્તિ કરી, 8 દિવસ નત્ર પૂજા બનાવી, કોઈ મદદ કરતું નથી આપણા દુઃખના દિવસ, કોઈ નહીં કરી શકે. કારણ કે તે એમને ભજ્યા હોત, યથાર્થ ભજ્યા હોત, પુણ્ય બાંધ્યું હોત, તો એ પુણ્ય ઉદયમાં આવતે અને બધા પ્રોબ્લેમ સોલ્વ થતે. તું તો સામે અનંત અનુબંધી કશાય કરે છે. તું દેવગુરુ માત્ર શંકા દુર્ભાવના કરીને તો તારી જે થોડી પુણ્ય બાકી હતી એ બી ખલાસ થાય છે. એટલે હવે તો કશું તું કરતો જ નહીં, કારણ કે ફેલ જ જવાનું છું, હું જ કહી દઉં છું. કારણ કે તારી નિષ્પુણ્યતા ઉપર દ્રષ્ટિ કર. દેવગુરુને નિંદવાની જરૂર નથી, અરે બીજાને બી નિંદવાની જરૂર નથી. તારી અપુણ્યાથી એના જા, કાં તો એનાથી પર થઈ જા, અને કાં તો એ જરૂરી જ હોય તો તું ધર્મ કર. કારણ કે ધર્મથી જ પુણ્ય બંધ થવાનું. કોઈ પણ સંસાર ક્રિયાથી પુણ્ય બંધ ન થાય, માત્ર ધર્મ કરવાથી પુણ્ય બંધ થાય. એટલે જો આમાં બિલકુલ એવો ઉદ્દેશ્ય નથી કે તું પુણ્ય કર આ શ્લોકમાં, પણ પુણ્ય જોઈતું હોય તો પુણ્યનું હેતુભૂત તો ધર્મ જ છે. એટલે જો તને બહુ ફાઇનાન્શિયલ અનસ્ટેબિલિટી કે ફિઝિકલ, મેન્ટલ, કૌટુંબિક કાંઈ બી હોય અને તને ખ્યાલ આવે કે ભાઈ પુણ્ય મારું બહુ ઓછું થઈ ગયું જરૂર, તો તું આયમ બિલો કર, તું પેલું કર, પણ તું ખોટો ગુસ્સો કે ઈર્ષ્યા તો નહીં જ કર. કારણ કે એને તો અધમ કીધું. અધમ પણ હું તો મૂરખ કહેતો હતો કે તું મૂરખ છે, તારામાં અક્કલ નથી કે આવા સમયે આવા વિચાર કરવા જોઈએ. પણ સૂર્યજી તો જરા ફોર્મમાં લાગે છે 9 વાગે બી. એટલે તો કહે તું અધમપણે બીજાઓ તરફ ઈર્ષ્યા ન કર કે આને ચાન્સ લાગી ગયો અને આને તો કેવું મોત છે અને આનું કેવું. એની પુણ્યાય છે જે તે પૂર્વે ધર્મ કર્યો નથી. આ ભાવમાં બી તને ધર્મ સૂચતો નથી, એટલે તારી પુણ્યાયની ખામી છે. અને એને પુષ્કળ દેવગુરુની ભક્તિ કરી છે, એટલે એની પુણ્યાય એવી જબરજસ્ત છે કે એ ઈચ્છે મારે લંડન જવું છે તો લંડન જાય, પ્રતિષ્ઠા કરી આવે. પછી કે મારે અહીંયા જવું છે, એની પુણ્યાયથી છે. એટલે તું એની ઈર્ષ્યા ન કર. અને કોઈએ તારું બગાડ્યું હોય તો અપમાન બી કર્યું હોય કે પરાભવ બી પામ્યો હોય તો એનાથી, તો એના પ્રત્યે ગુસ્સો નહીં કર. આ વાત આપણે સમજતા હતા, પણ આજે એક જુદા સૂરમાં વાત આવતા એમ થાય કે અરે આટલું ક્લિયર છે, કોણ મૂર્ખ હશે કે આવું બને ત્યારે આવો વિચાર ન કરે. તું જ. એ તો હમણાં પોલ્યુશન છે, શું ભાવમાં છે, એટલું બધું મગજમાં બેસે છે. તારા જ સાસુ, દેરાની, જેઠાની, વહુરાની આ બધી એ કેરેક્ટર સામે આવશે ને તારે આ બધું છું થઈ જવાનું છે. કેવું હાફસે નહીં પાડે છે, નહીં થાય એમ કયો. માર્ગાનુસારી બનો કે નહીં ભૂલીએ, હવે અમે અવધારીશું અને પ્રાણ ત્યાગ જેવા પ્રસંગે પણ આ આજ્ઞાને અપ્રધાન નહીં કરીએ. એ સ્પિરિટ તો અમને ભેગું કરવું પડશે ને. જ્ઞાન તો પહેલા પણ હતું, સ્પિરિટ નહોતો, એ સ્પિરિટ ભરાયો. હવે તમે કહો ભગવાન કાલે જ કોઈ પરીક્ષા આવે તો સારું, આઈ વોન્ટ ટુ ટેસ્ટ માય સેલ્ફ. પુણ્યની કચાસ એટલે ડગલે પગલે તું પછડાટ ખાવાનો. તારી હાલત ફૂટબોલ જેવી થવાની. ફૂટબોલ છે ને જ્યાં જાય ને શું મળે? લાત. જ્યાં જાય ને ફૂટબોલ એને લાત મળે. અને તારી પુણ્ય ઓછી થઈ ને તું જે પણ ક્ષેત્રમાં જશે ને, સેવાના ક્ષેત્ર, ધંધાનું ક્ષેત્ર, બધે તને લાત મળવાની છે. કારણ કે તારું પુણ્ય ઓછું થયું. પુણ્ય ઓછું થઈ ગયું નો પ્રોબ્લેમ, પણ તું પહેલાં ઈર્ષ્યા ન કર, ક્રોધ નહીં કર, અને તને પુણ્યની જરૂર જ હોય તો ધર્મ કર. ધર્મમાં મન લગાડ, ધર્મથી વિમુખ થઈ જાય.
જ્યારે બધેથી લાત મળે ને, કોઈ દેવ ગુરુમાં મારે હવે વિશ્વાસ નથી, કોઈ હેલ્પ તો કરતા નથી. એ શું એટીએમ મશીન છે આ કે આ વોલેટ છે તારું કે આમ અંદર હાથ નાખ્યો અને 10 રૂપિયા કાઢ્યા? 10 નહીં, શું 500 રૂપિયા કાઢ્યા કે જે પણ નહીં. એને માટે એ કૃત્ય ભાવ કર્મમાં શિફ્ટ ટ્રાન્સફર થવા જોઈએ, એ કર્મનો પાછો ઉદય થવો જોઈએ, ત્યારે આ ફળ મળશે. એટલે તું આમ છે ને આમ સ્વિચ દબાવે એવી રીતે વિચાર નહીં કર, તું કરતો જ રે ધર્મ. બેઝિકલી સૂરીજી વોન્ટ્સ યુ ટુ ડુ ધર્મ. એટલે તારી મોક્ષની રુચિ ઓછી થઈ જાય ને તો પુણ્યની લાલચ આપે છે. આગળ શ્લોકમાં બધું સરખું થઈ જશે, પણ પુણ્યની લાલચથી તું ધર્મ કર. મોક્ષ પરિભ્રમણથી છૂટવું હોય ધર્મ કર, તું ધર્મ કર, ધર્મ કર. આ અમૂલ્ય અવસર છે, તું ધર્મ કર. પુણ્યની કચાશ હોય ને તો ખરેખર બુદ્ધિ જ બહાર મારી જાય છે. એકદમ જે ડિસિઝન ના કરવું જોઈએ ને એ જ ડિસિઝન તમે કરશો. હા, તમે તો આપણે કેમ આવું ડિસિઝન કર્યું? એકવાર તો ના પાડીને ક્રૂઝમાં હવે કેન્સલ છો, પછી હું કેમ પાછું ઘડી ઘડી કટકટ કરતા હતા? એ બરાબર યુ હેવ ટુ સેન્સ. આવું સૌભાગભાઈને એક સલાહ આપી હતી પ્રભુએ કે ઉદય જોઈને ડિસિઝન લેવાના. એ હું પત્ર લાવીશ પછી એક વખત. કારણ કે જો એકવાર તમે જાણો ને કે પેલી પતંગની પેલું માંજવ હોય એની ગૂંચમાં તમારો પગ ફસાયો છે, પછી જેટલું પગ લેફ્ટ રાઈટ કરશો ને એટલી ગૂંચ વધશે. એટલે તમે યુ હેવ ટુ ચેક કે અત્યારના યશ નામ કર્મનો ઉદય છે તો આ કાર્યો કરી લો. કારણ કે અત્યારના બધા જ એને આદર આપશે, રિસ્પેક્ટ કરશે. બહુ સરસ તમારું સજેશન હતું, બહુ સરસ. અને અત્યારના આપણી પુણ્ય ઓછી તો ચૂપચાપ બેઠા રહો તમે. અચ્છા, તમે આમ કહો છો, હું આમ કરીશ. આપણે ડાપણ નહીં કરવાનું, કારણ કે આપણી નાચ આવવાની જ બધે. ઉદય જોઈને જીવતા શીખો, ઉદય જોઈને. જ્યારે તારું પેલું લાસામાં કેન્સલ થઈ ગયું ને એટલે તારે તો નહીં કે બાપા ટોટલી પુણ્ય પાપનો ખેલ છે. હવે ન પહેલાનો વાંક છે, ન જ્યારે તમારી ટિકિટ જ 2 દિવસ પછી ને આવી, એમાં કોનો વાંક? કોને દોષ આપશો તમે? 2 દિવસ કાઠમાંડુમાં પડ્યા રહ્યા, કોનો વાંક કરશો? ચલો ટિકિટ ન થઈ, તમે પહેલાનો વાંક કર્યો, પણ આ જે નવી ટિકિટ કરી એ 2 દિવસ પછીની નીકળીને 2 દિવસ તમને સમાગમ ના મળ્યો, એમાં કોનો વાંક કહેશો? આ કે માની ગયા બાપા, પુણ્ય પાપના જ ખેલ છે. એટલે મેં કીધું ના, જો એનું પુણ્ય ઓછું પડે તો હું વચમાં ઊભો રહીશ, પણ ગમે તે રીતે એને હું લઈને જ જઈશ માનસરોવર. એટલે બરાબર મેં કીધું હું વચમાં ઊભો રહીશ કે એમ ઘડી ઘડી એ પુણ્ય એ કરીએ. એટલે મેં એને કીધું કે તું તારી પાપની ક્ષમા માંગ. મેં ભાવિન થ્રુ કેવડાવ્યું હતું, મેં જ કેવડાવ્યું હતું કે તારા પાપોની ક્ષમા માંગ. કોઈ દેવગુરુની નિંદા કરી હોય, દેવગુરુ પ્રત્યેનો એની ક્ષમા માંગ. દેવગુરુ તો બહુ ઉદાર છે, ક્ષમા ત્યારની આપી દીધી છે. આ તો આપણી ફરજ છે ક્ષમા માંગ. અને તું ધર્મ આરાધનમાં સ્થિર રહે, અર્થ ધ્યાન ન કર, રૌદ્ર ધ્યાન ન કર. અને મળી ગયા. અને મેં કીધું આ આવશે પછી, બધું હતું અને કર્યું. એટલે બધું એક ક્ષણની માફીથી પણ બધા પાપ ટળી જાય, અને એક નિંદાથી તું અનંતાનુબંધી પણ બાંધી શકે. આ સમજ અને સાવધ રે, જાગ્રત રે, એમ વાત કરી. તું અમથો બીજાનો વાંક કાઢે છે, વાંક તારો, તારી પુણ્ય ઓછી, અને વાંક કાઢે તું બીજાનો. તારું એક્ઝામનું રિઝલ્ટ લે આવ્યો ટપાલી, પોસ્ટમેન. હવે તો બધું ફોન પર આવી જાય છે, પણ તે વખતની વાત છે. પોસ્ટમેન આવ્યો અને પછી રિઝલ્ટ લાવ્યો, હોંશે તે પેલું ફાડ્યું, જોયું, ફેલ. એક તમાચો મારી દેવો જોઈએ પેલા પોસ્ટમેન. હવે આને કહેવાય અધમ માણસ. કે રિઝલ્ટ તારું છે, તે જે લખ્યું એનું, એ તો બિચારો ખાલી ઘરે આપવા આવ્યો છે, તો એમાં એના ઉપર ગુસ્સો કેમ? એમાં જો ભૂલમાં પેલો બોલ્યો કે કુછ બક્ષિસ દેના હો તો હવે તમે બધો ગુસ્સો કાઢશો એના પર. તું એટલે સૂરીજીએ તને અધમ કીધો કે જ્યારે વાંક તારી પુણ્યનો છે અને છતાં કોઈ મને સપોર્ટ નહીં કર્યો, કોઈ મારે પડખે. અલ્યા તે પાપ જ એવા કર્યા છે કે જે તારી પડખે રહે ને એ ડૂબે, કોઈ નહીં જ રહે. કારણ કે તે તૂટફાટ કરાવી હોય, આ કરાવી હોય, એવો કોઈ કર્મબંધ કર્યો હોય તો કોઈ ન રહે. કોઈનો વાંક નથી, કોઈનો વાંક નથી. તારી પુણ્યાય ઓછી છે એ વાત એક આ દ્રષ્ટિ આવી જાય ને બધું પોઝિટિવ થવા લાગે. પણ કેટલું સુંદર લખ્યું, કાં તો તું ઈર્ષ્યા કરે છે, કાં તો તું ક્રોધ કરે. આ તારું અધમપણું છે, મૂર્ખપણું નહીં.
અધમપણું હતું, મૂર્ખપણું જ્યાં સુધી તું આ સમજ્યો નહોતો. પણ હવે આ વાત સમજાય અને છતાં તને ક્રોધ ને ઈર્ષ્યા આવે છે તો તું અધમ માણસ છે. તું મૂર્ખ નથી. મૂર્ખ ઇઝ અંડરસ્ટેટમેન્ટ. મૂર્ખ તો જે બિચારાને ખબર જ ન હોય કર્મની થિયરી, એને મૂર્ખ કહેવાય. તને તો ખબર છે અને તું ગુસ્સો ઈર્ષ્યા કરે છે, એટલે તું તો અધમ માણસ કહેવાય. કેટલી સુંદર રીતે વાત કરે કે આ અધમતા કેમ? કારણ કે વાંક પોતાનો, ગુસ્સો બીજા પર. તું તારી નિષ્પુણ્યતાનો વિચાર કર. તું વિચાર કર કે પૂર્વ ભાવમાં તે પુણ્ય કર્યું હોત તો આ ભાવમાં તને વિજય પ્રાપ્ત થાત, સફળતા પ્રાપ્ત થાય, સંપત્તિ પ્રાપ્ત થાત, બધું પ્રાપ્ત થાત. પણ તે નહોતું કર્યું. પૂર્વ ભાવમાં બી પ્રમાદ કર્યો અને આ ભાવમાં બી તને ક્રોધ અને ઈર્ષ્યા જ સૂજે છે, ધર્મ સૂચતો નથી. એટલે તારું નીચાના ક્રમમાં જવાનું હશે એટલે તને અત્યારના પણ ક્રોધ અને ઈર્ષ્યા સૂજે. પણ એમ નથી થતું કે મારા અંતરાય કર્મ હશે તો લા હું તપ કરું, મારું પેલું હશે તો હું જપ કરું. એ તને સૂચતું નથી. તને ખાલી ઈર્ષ્યા અને ક્રોધ સૂજે છે. કેટલી સ્પષ્ટ વાત કરે છે. આખું જગત નિર્દોષ છે. જો ક્રોધ કરવાને બદલે તારે હમણાં તારું પુણ્ય વધારવું જોઈએ. ડિસ્ટર્બ થયા બદલે તારે તારું પુણ્ય વધારવું જોઈએ. અને પુણ્ય વધારવું હોય તો તારે ધર્મ કરવો જોઈએ. ફરી એકવાર છેલ્લી વાર કહી દઉં છું કે પુણ્ય કરવાના ઉદ્દેશ્યથી આ શ્લોક નથી, પણ પુણ્યનો સંબંધ ધર્મ સાથે છે. માટે તું ધર્મ કર. એમ કરીને કોઈ પણ રીતે તને ધર્મમાં પ્રવૃત્ત કરવો છે એવો વિશાળ આશય છે સૂરીજીનો, એ ભૂલાય નહીં. તું અધમતા છોડી શાંત શુદ્ધ થવા માટે ધર્મ આરાધના કર. તારી પરિસ્થિતિ ના પણ બદલાય ને એવા ચીકણા કર્મ જ હોય, પણ તું ધર્મ કરશે ને એટલે વૈરાગ્ય જાગશે. અને વૈરાગ્ય જાગશે ને એટલે તું પરિસ્થિતિથી ઓછો અફેક્ટેડ રહેશે. આવું તમે લોકો અનુભવ્યું હતું? પહેલો અડધો કલાક બહુ અર્થ ધ્યાન વાળો જોયો હશે કે ચાલો અહીંયા સુધી આવીને પણ પાછું કેન્સલ થયું. પછી તમે એકવાર મનમાં સમાધાન કરી દીધું કે જો કેવલીના જ્ઞાનમાં નહીં હોય ને તો તારા ગમે તેવા ધમપછાડાથી થવાનું નથી. તારી પુણ્યાઈ ઝીરો થઈ ગઈ હોય તો કશું જ થવાનું નથી. હવે જે થાય એના માટે શાંત ભાવે સ્વીકાર કર. જેવા તમે વૈરાગ્યના ટ્રેક પર ગયા તમે અનઅફેક્ટેડ થવા લાગ્યા હશો. પરિસ્થિતિ સેમ છે અત્યારના. અમે લોકો ત્યાંથી ફોન કર્યા કરે કે કેમ છે, આ છે, પેલું છે, એ કરીએ પણ કશું નહીં, કશું જ ન ચાલે. હું પ્રેમ દેખાડી શકું પણ હું તમારા પાપ પુણ્યમાં કોઈ ફેરફાર નહીં કરી શકું. હું તે વખતે તમને મેન્ટલ સાથ આપી શકું પણ તમારું હું લઈ નહીં શકું. તમને ભોગવવા માટે હું ટેકો આપી શકું, દ્રષ્ટિ આપી શકું, શક્તિ આપી શકું, પણ તમારા કર્મમાં ફેરફાર કરવામાં ઇન્દ્ર, ચાંદ્ર, નાગેન્દ્ર, મુનિન્દ્ર, જીનેન્દ્ર કોઈ સમર્થ નથી. આ જીન શાસન છે જે જીનેશ્વરની ખૂબ ભક્તિ કરવાનું સૂચવે છે, પણ જીનેશ્વર તારા કર્મમાં ફેરફાર કરી શકે એ શક્ય નથી. એ શક્તિ માત્ર તમારામાં છે, કોઈ બહારના તત્વમાં એ શક્તિ નથી. આ જીન શાસનનું રહસ્ય છે. તારું ચિત્ત પ્રસન્ન રહેશે એટલું હું કરી શકું. એવો થોડો બોધ આપી દઉં, ફોન પર આપ્યો, પેલો તારું ચિત્ત પ્રસન્ન ન કરી શકું. તને વૈરાગી બનાવી અને પરિસ્થિતિ અનઅફેક્ટેડ રાખી શકું. તને શાંત નિર્મલ કરીને શુદ્ધ ઉપયોગમાં સ્થિર કરી શકું.